અમારા પોતાના આ ભાઈઓ આ હગા ના કારો બાપા કોક દી કેવો સમય આવે ને કોઈ નથી હોતું સમયે ભાઈ હતી જાય એ સમયે જગત હતી જાય જયા ભમાયણી નો કોઈ એ ધરતી માં જય કોઈ ધની એ નહીં મરના તો યકા બરે મેરી પાવાની મરા બાપા એ દુધ મલની દીવી મરા લાખ લાની દીવી મરા ખિમલા આજે વચનના વ્યવહારે દીવી જમવા ઉતરી છે હું તો હજી એ કહું છું આ વસ્તીનો પોકાર હાંભળ્યો છે એમ નહીં આ માળાની માલિકાથી એક પંખીડું ઉડી ગયું એક સોડવો ગયો એક પંખીડું ઉડી ગયું એનો દીવી સામે દીવી એનો પોકાર સાંભળી ગઈ છે હાલતા ચાલતા એના બાપાને કહેતા અમારે સદુભાઈ બીજું કાંઈ દુઃખ નતું દીવીનું દુઃખ નહીં બાબા આપણી દીવીની વાતું આપણેથી પૂરી થાય નહીં મારે જીવવું નથી મારે જીવવું નથી મારે જીવવું કેવું દુઃખ છે માયા ધન દોલત ખેતર ખુલ્યાનું દુઃખ નહીં દેવી મારે જીવવું નથી મારી દેવીની બોલી મારી દેવીની વાતું મારી દેવીને કોણ દાંત કઢાડે એને કોણ પોરણના પાંદડે એને કોઢાડે કોઈ નતું સમજાણું ક્યાં વાતો કરવી ચાર પેઢીથી એ શરૂઆતમાં કીધું આપ તમે ફોટા જોવો આમાં કોઈ માથે ધોરાવાર આવીને ગયો હોય ને એવું થયું નથી કુણી કાતરીએ વાઢ મેલાનો કુણા એ ફૂલડા કરમાઈ ગયા કોમલને પરમારે એક દી કીધું નવ નવ દીધા મન મોયલા લોહ બોલાયા મન દોયલારી આ હૈયાની વેદના છે જીવડાની હૈયાની વેદના છે કુળમાંથી નવ એવા કંદોતરી એવા જાળવા બી ગયા ઘણી વાર હદાય શાંતિથી નીચે બેવડ બે પાંચ મજા નવ ચાલવા ભાઈ વ્યાઈ ગયા માતાજીના ભુવા બાલાધારી નવ જણા વ્યાઈ ગયા ત્યાં લગી સમજાણું ને દેવી તો શેતવતી હતી પણ દેવીની હાનમાં આપણે સમજી દેવીની હાનમાં દેવી હાન કરે પણ આપણે નો નવ ગયા છેવટે અમારે જીવન બાપાનો અમારા ભુવાનો દીકરા અમારે
સમજી ભાઈ આવા સમયે આ દુઃખ છે. ઘણા એમ કહીએ કે ભાઈ જીવનભાઈ દુબળા પડી ગયા. હું કહું છું કાંઈ દુઃખ થી બીજા શરીરની બીમારીથી દુઃખ નહીં, પણ આ દુઃખ કાળુ બાપા બાપ બેઠો હોય, બાપ બેઠો હોય અને જેના દેખતા ભલામણા જેના ઘરની માલિકાથી દીકરા ગયા હરિના અમે તો તને ઈ કહી છે, આમ જો નાચ તને ઈ રીતની છે. વસ્તીનો ગુનો હોય કુવાના કાંઠે લઈ જા પણ ધરતો નથી. આ વાડીના ફૂલડા રહ્યા ને આ છોડવા રહ્યા એ છોડવા ખંડિત થવા દીધી ફૂલડા કરવાવા દીધી. બીજી મારી સસલી બોલી માનજો. તારી ગતિ રતી અમે નો ફૂકી અમે તે ગાળ ખાયા ધનેરા કહેવાય. રેવા દે
તને નો કોઈ તો કેને કઈ મળી એ માણાને ખામી દેખાય છે તને નથી દેખાતી મારા બાપ લાખલી દીધી હોય મળી આમ જો વસ્તી તો લીમડાના પાંદડા જેવી હોય તારેથી માયા નો મળે રેવા દે મેરી દીવી તારી ધી રોતા રાખી તન કેમ કોણિયો ઉતર્યા મારા બાપ લાખલાલી વસ્તી રોતી હોય તને તને કોણિયો ઉતરે એમ રેવા દે મારા બાપ લાખલાલી તને નહીં ઓળખી હોય તારી વાતને નહીં ઓળખી હોય મળી પણ આજે આ શોક ની મારી બાપ જો કડવા કહેલા ગમે એવા ગણ પણ તારા છે એ જગત ન્યારાજી કરાય માં જગત ન્યારાજી કરાય માં મારી દીવી કેને કેવું કે તારા સિવાય માંગવું ક્યાં આહુડા પાડવા ક્યાં હવે તો રોઈ રોઈ નામ જો આહુડાઈ નથી પણ એક ફેર મીઠી વેર નાખી દે ને તો અમારી નાચ નહીં ખબર પડે કે ગરીબની દેવી જમવા આવી તારા સિવાય લીલા કોણ કરે મારી દેવી મારી દગાવડી સિવાય મારી પગડી બંધ કરना પંખો બંધ કરना વસ્તી શું માંગે છે શું ખામી છે તમને ખબર હમણે આ કાળું ડોહો બોલ્યો કે માયા ધન દોલત હોય પણ ખાવા વાળા નો હોય મારી દીવી બટકું રોટલો હોય પણ મારી બટકું રોટલો ખાવા વાળા નો હોય એ માયા શું કામની
કાંઈ દુઃખમાં કાંઈ બાકી નથી રહ્યું. આ તો કઠણ હૈયા કરીને બેઠા છે, કાળજા કાર્મિક પાણાના કરીને બેઠા છે. નવું નવું આવી ગયા જીવણીયાને કઈ સમજાણું કઈ દહકો એનો દીકરો પાઘડી દેખાય નહીં આમાં કોઈ 50-60 વર્ષનો આદમી નથી. મારે કીધું ને કે 9 દીધા હોય ના લઈ ગયા, પણ 10મો 16મો જઈ ગયો ને તો અહીંયા જીવણી અને મારો લાલ નો ખજાનો મારો માળો વિખાઈ ગયો મેરી દિલ મારો માળો વિખાઈ ગયો. ઈ પણ આવા દુઃખ દેખાડતી નહીં, દેખાડતી નહીં. ભૂખ રહીને 2-3 દીની સહન કરે માણા, આવા દુઃખ ને મારી સહન ન થાય. રેવા દે. મારા બાપ લાખ લઈ કારણ રમેશભાઈ દેવી તો સાર પેઢીથી સમજાવે. આપણે જેમ દેવી પાસે દુઃખ ગાય છે ને, આપણા દુઃખ દેવી સાંભળે. દેવી ના દુઃખ સાંભળવા વાળું કોઈ નહીં, મેરી દેવી વાતું સાંભળવા વાળું કોઈ નહીં. બાસુરી નજર માંડને કરી વસતી રોવે, વસતી રોવે. અરે પાસુવારી નમણો વારી જોતો ખરી ક્યાં જાય છે કે લીએ માયા ઘોડા પાલજી મારી વસ્તીને એટલું કહું છું, લીધી મારે મારી વસ્તીનો ભાવ જોઈશે. મારી વસ્તી એક માળાના મોતીડા થાય અને કદાચ કવાથી શેતા રહીએ. સાંભળે વસતી ના બોયલા હામુજો મારા બાપ લાખલા ના ધર્મ હામુજો એની ગરીબી હામુજો. અરે એ વસ્તી ના બોયલા હામુજો મારા બાપ લાખલા ની ગરીબી હામુજો. મારા બાપ 1 લાખલાનો બગીચો તે રસાઈમાં મારા બાપ જન્મની દેવી પણ આમજો આ પેઢીની પોળી થવા દેતી નહીં, પેઢીની માત મજાવા દેતી નહીં, દેતી બેટે
મારી વસ્તી પાછા વળી જાઓ મને મનના વેગ મને દુર્બલની દેવીને મને બગાવડીને દેખાડોમાં અને કદાચ મારા સામે હાસા થઈ ગઈ જાવ અને બેટા જો હાસાને તો જગતમાં કોઈ દી શેતરું ને તેથી મને બાપ દુર્બલની દેવીને મને નાખવાની દેવીને ખોટ લાગે મારી આમ જો ગમે એવો હોય પણ તારો બાનાધારી છે અને આ સમય કદાચ હાથમાં ફાડ્યું લઈ અને આહુડા પાડતો હોય અને મારી જો આ સમયે મારા બાપ લાકડાની દીવી જો તને દયા ન આવે મારી તને દયા આવે રેવા દે મારા બાપા દૂધ મલની મારા બાપ લાકડાની ખરેખર ભાઈ તારા કોક સમય બોલે કોક સો ઘડીએ બોલે આઠ પોર બદલી ઘડી કોઈ ભાઈ ધર્મ ન હોય પણ કોક સમય આવે નવ આવી ગયા ત્યાં લગી ખબર નથી પડી આખું નથી દહમો દીકરો પછી થયું કે નક્કી હવે તો કોઈ રહ્યું નહીં દીકરો વહી જાય પછી બાપને જીવવાનો કઈ હવા જ ન રહે દીકરો ગયો 2-5-6 મહિના થયા છે કારણ કે આ કુટુંબની મારી પાસે ઉંમર લાયક કે 17 ગણો તો એક અમારે જીવન બાપા ભલામણા જીવને આયન મને બાદ હાલ તો મરીના 3 કલાક તો આમ જો ઓરી મૂકીને જીવડો વહી ગયો તો મળું થઈ ગયો તો છેવટે મારા બાપ લાકડાની દેવી મારા બાપ દુર્બલની દેવી માથે ઓરતો બસ ન મળી એ હવે આ પાછી વિરને ગડા પાછી વિરને મેરી દેવી તો ये कुक मरी नाचे टपोरो मायरो मरी नाचे टपोर करी मेरी दीदी वर्षों से खाती आवाज પણ મને ત્યાં કોઈ દી આખું ગાડી ને જોયું નહીં મેરી દેવી આડી કોઈ દી આખું ગાડી જોયું નહીં ઈ ટપોરો સાંભળી ગયો મારી નાઈટ નો ટપોરો સાંભળી ગયો બસ એટલે કીધું છે કે 12 મખી દેવી છે તો મખી મરી ના આ જગ્યામાં અમારે બાપા વિયાગિયાના નિવેદમાં પાયુના નિવેદમાં હું આવ્યો હતો અને આવા ટાણે મારેથી કહેવાય કીધું મળે ક્યાં રેવા દે મારી પાવાની દેવી રેવા દે એ આ કોકની વસતી હામુ જોને આઈકું ગાડીને મારા બાપ લાખલાની એ બોલી ઈ બધી વ્યવહાર સાંભળી ગઈ ખરેખર મળું થઈ ગયો તો અને તઈ દેવી આવી થાકી ગયો મારા જીવન
આજ લગી મારી કીધી નથી થઈ બેટા પણ આજુ લાખલાની દેવી દુધમલની દેવી કહું છું હું મોર હાલુ મારા વાહિયા આઈને બેટા હું વર્ષોથી કેતી આવું છું મારી વસ્તી માથે હું ઘા નથી કરતી બેટા હું મારી વસ્તી માથે કોઈ દી ઘા કરું નહીં મારી વસ્તી માથે કોઈ દી તલવાર લવ નહીં મારી વસ્તી માથે હું ઘા નથી કરતી મારી કોઈ મારી વાત લેવા આલને આજીના કાંઠે આલને આજીના કાંઠે અમારા જીવડા આલને સુપાતર પંખીડા પાસે બોલી દીયો મારી વસ્તીને એમ છે મારા કડમાં 9 10 જોડવા વી ગયા પણ બેટા હું વસતી વધારું વસતી કાપુ નહીં મારી વસતી કોઈ દી કાપુ નહીં હવે સેલા સુવાસી આવી હવે તો મારે જવાની વેળા થઈ ગઈ હવે તું કદાચ બોલી બતાવી વ્યવહાર બતાવી તો શું કામનું તારા પિતૃ અને એક મેરડી આને આની કીધી કરી ગયા એ આને ઠેકાણે પાડી દે મારા જીવનારી અને બેટે કદાચ છે તારા માથે જમના સાયા પડી ગયા છે ને તારા માથે જમના સાયા પડી ગયા છે હાલવાની હેલ નથી પણ બેટા જો ધરતી માથે જો હલાવ નહીં
જેવી ધારે ઈ કરી દી ભાઈ આજ 2-2.5 વર્ષે દેવી જમવા ઉતરી છે ને જીવણીયાને થોડી ગુણોપતિ મળી મારો સદગુરુ તો ગયો એનો માળો વિખાઈ ગયો પડે એના પહોળા ખરેખર આનંદ ઈ વાતનો છે વિખાઈ ગયેલો માળો જેને ગુથી દીધો મારી નાજરી વિખાઈ ગયેલો માળો જેને ગુથી દીધો મારા બાપ લાખ લઈ દીજે આ સુખની માલિકા ये बोला बाला नहीं जाने नहीं जाने ए मारा जीवना तू केस के मारो मारो विखाई गयो तारो मारो गुथी दऊ लाख लई दी तारो मारो गुथी कर भाई धन्यवाद से मળી વિખાઈ ગયેલો મારો તે ગુથી દીધો પહોળાને તે ઢાંકી દીધા વરુડાની વસ્તી સાંભળો માણાની બોલીઓ બહુ બતાવી મને માણા હાટું થઈ જગત હાટું થઈ ને ઘણી શરૂઆતમાં કીધું દેવીનું નથી દેવાતું માણાની શરમ ભાઈઓની શરમ અગાની શરમ પણ આ જે મેં બોલી જે મેં વસન જે મેં વ્યવહાર દીધો છે અને કદાચ આ બોલીએ અમારા વનુડાના પહોળા આઈલા આવે બેટા અને કદાચ દુનિયા દેખે એમ જો દી નો ઉગાડી દઉં અને બેટા જગ્યા માથે જો અંજવારું ન કરી દઉં અને મારી વસ્તીની માલી બધો ઉજાસ નો દેખાડું ને તેથી મને લાકડા નંબરની દીધી મને કોઈ લાગી માણા માહે આવો ને થોડુંક દુઃખ બતાવે હો હજી 2-3 મહિના થયા છે આ ખારું તો હો બધા માણા અમુક દુઃખ હૈયામાં હંગરી બેઠા હો પોતાના દીકરાની હો દવાખાનાની માલિકા જીવને અને જમને વાત હાલતો હતો જેમ જેમ દવા લઈએ ને એમ એમાં પછી કાર્ય ને જે કામણી મને સહી કરો ને મારા કાર્ય મેં નથી સહી मेरी बोली भूली गया मेरी भवानी आई दीदी बोली मन माला ने बोली बतायो मारे वादे सौ महीना लगी सिद्ध मारो तो दीदी जगत सासू राखवार तू जायू सौ महीना सिद्ध मारो तो दीदी जगत सानू राखवा नहीं आयु
પોતાના આઘા કર્યા ને બહાર કાવોરા કર્યા પેટીનું પૂન પેટીનું પૂન દીવો જપાવા દેતી નહીં દીવો જપાવા દેતી નહીં મેરી દીવી સમજાય છે જીવન ભુવા ઈ ઢગલી ની બોલી मेरा बाप दूध मलनी मना संधना जाळला मना संधना जाळला મળે કોક સદણના પારખું તો એના મોંઘા મૂળ થાય એના મૂળ તમારા બાપ મુરવા જેવા અમારે દેવાભાઈ ને જયંતિભાઈ દેવી જમવા ઉતરી હતી ખાન કમડા જગ્યામાં એના પેલા દેવીએ બોલ માંગ્યો હતો લે બેટા તારા તને પહોંડા છે રોવે છે ને રોતાને સાના રાખો પછી ઉમર વાળી દેવી કોઈ નથી એક શેર માંગેલી કોઈ બેટા તારા પહોંડા રોતા વાળું ઉમરવાની દેવી ખાવ ને તો સારું ન લાગે જેનથી પેલા તારા પહોંડાને સાના રાખું દીકરા જેવા દાન દઉં પછી ગુરવાની દીવી ગરીબ નો કડું કોખા ધનસે મળે તારી બોલી તે પાડી દીધી ઓલા જેનતીના પહોળા નો આવ્યા છે હો
બોલે એના બોલમાં ફૂલડા કરે ઉમેશભાઈ મારો મુરવો મનું સંધણનું જાળવું મરી પાવાની દેવીનું મનું વાલું જાળવું બેટા મારી મુરવાની ગરીબીનો આંબો કર્યો છે મારી મુરવાની ગરીબીનો મેં પાવો રસાવ્યો છે અને કદાચ મારા દેવજીના તારા પૂરા કદાચ મારા પાવા સામે સુરતા રાખે અને દેહ હૃદયની માલિપા જાય ખબર મળે નહીં ઓશિયારા રાખું મારા કારિયા મને ટપોરો માર મામુર રાવી મને નાગણી ને ટપોરા માર મારા ઘડી તો ઘડી ના તે મજમાં મરી મારી હાસા લેખની લખનારી મારા બાપ ઓથી લઈ દીવી મારા બાપ ઓથી લઈ દીવી મારા બાપ નાળના એ નબળા પાણી મારા બાપ પોપટિયાની તારો અને દૂધબલની દીવીનો એક તાર છે પણ આમ જો કોઈ તારી રતી હોય કોઈ તારી ડાંગરાની જગ્યાની કઈ વાત હોય તો ભૂલી હોય એને અમારા બાપ પોપટિયાની મારા બાપ સુસાણો ऐसी મરી પણ હવે મારી કલમ ને ખોટ લાગ્યા એ કહી દે તારા ભાગનું તું કહી દે हमारी नाच से खबर पड़े हो क्या गई मेरा बाप पुपटिया डुबरी दीवी